નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી વખત તમારા વિદ્યા મંદિર એક વાર આપણું સ્વાગત કરે છે ગુજરાતી એજ્યુકેશનમાં. વિદ્યાર્થી મિત્રો, આગળના ભાગની અંદર આપણે ત્રિકોણની સમરૂપતાના સિદ્ધાંતો મેળવ્યા છે, જેની અંદર ઘણા બધા સિદ્ધાંતોની મદદથી આપણે સાબિત કરી શકીએ છીએ કે બંને ત્રિકોણ એકરૂપ છે અથવા તો નથી. એ છે સ્વાધ્યાય 6.3 ની અંદર દાખલા નંબર 2 ની અંદર. વિદ્યાર્થી મિત્રો, એક પહેલા દાખલા તરીકે આપણે કહી શકીએ અહીંયા જુઓ
જો આ રીતના હોય તો આ બંને પણ અનુકોણ છે, આમ હોય તો આ બંને પણ આ પ્રકારના છે, અનુકોણ છે તો એના કરતા વિરુદ્ધ હોય, જો આ રીતના તો આ બંને પણ એવા છે અનુકોણ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અનુકોણ અને યુગ્મકોણ હંમેશા સમાન હોય. આપણે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, જે આકૃતિ આપણને આપેલી છે જેમાં ડી સી એ બી અને અહીંયા છે ઓ. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર બે છે, સ્વાધ્યાય 6.3 દાખલા નંબર બે ની અંદર આપણને જે આપ્યું છે, આપણને પહેલી બાબત એ આપેલી છે કે ત્રિકોણ ઓસીબી સમરૂપ ત્રિકોણ ઓબીએ છે, ખૂણો બીઓસી બરાબર 125 આપેલા છે. બીઓસી બીઓસી અહીંયા 125 અંશ છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો,
ત્રિકોણ BCO જોવો તમે અહીંથી આ ત્રિકોણ BCO બને છે વિદ્યાર્થી મિત્રો આ કલર જો આ ત્રિકોણ એક લાઈન અલગ કલરમાં બને આ ત્રિકોણ છે એ BCO છે એવું છે BCO આ બધા જાણો છો ત્રિકોણમાં ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય 180 અંશ થાય કેટલો થાય 180 જો બે ખૂણાનો માપ છે 70 અને 55 કેટલા છે 70 અને 55 તો આપણે એમ કહી શકીએ કે ત્રિકોણ BCO માં ખૂણો D વત્તા ખૂણો O વત્તા ખૂણો C બરાબર 180 તો બે ખૂણાનો સરવાળો છે વિદ્યાર્થી મિત્રો એને આપણે 180 માંથી બાદ કરી દઈએ બે ખૂણાનો સરવાળો છે એટલે કેવું બધે 180 માંથી બાદ કરી દઈએ એટલે વૈદ્યુત ત્રીજા ખૂણાનો માપ હોય કે ન હોય અને કયો ખૂણો છે તો કે એ છે BCO BCO નો માપ હોય એટલે આ બે ખૂણાનો સરવાળો કેવી રીતના કરવા અહીંયા તો આ ત્રિકોણ દોરવા
છે. ખાસ ધ્યાન રાખવાનું કે સમૃદ્ધતાનો ગુણધર્મ કેવી રીતે આપણે ઉપયોગ કરીએ. આગળ વધીએ. દાખલા નંબર 7 છે, એમાં વિદ્યાર્થી મિત્રો ઘણા ઉપરથી આપણે સાબિત કરવાનું છે ઘણી બધી સમૃદ્ધતાઓ. દાખલા નંબર 7 ઉપરથી આપણે ઘણી બધી સમૃદ્ધતાઓ છે એ સાબિત કરવાની. અનુસાર
પછી એ બાજુ હોય કોઈ